सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। गुजरात सरकारना विकास सप्ताहने जिल्ला कलेक्टरे करी अलग ज अंदाजमां पूर्णाहुति। जिल्लानी प्राथमिक शाळाना 3 लाख करता वधारे बाळकोने अपायुं पोषणयुक्त तिथि भोजन। बनासकांठा जिल्लामां गायने राज्यमाता जाहिर करवानी उठी मांग। गोभक्तो सहित विविध संगठनोए जिल्ला कलेक्टरने आवेदन पत्र पाठवी गायने राज्यमाता जाहिर करवानी करी मांग। डीसा ने आकोल ग्राम पंचायत ना वाड़ी विस्तार में पीवानी पानी माटे स्थानिको मारी रहा छे वळखा। स्थानिक सरपंच ने असंख्य रजूआत करवा छता समस्या नु समाधान न थता सरपंच सामे स्थानिको में भारे रोष। जिला कलेक्टर मिहिर पटेल ने अध्यक्षता में आइकोनिक स्थल नड़ाबेट खाते करायु पदयात्रा नु आयोजन। नडेश्वरी माता ना मंदिर थी लेने नड़ाबेट सीमा दर्शन सुधी जिला कलेक्टरे करेली पदयात्रा में जोड़ाया हजारों लोगो। अब जोईए समाचार विगतवार। जिला कलेक्टर मिहिर पटेल ना हस्ते एसएन कोठारी प्राथमिक शाला ना बाळकों ने तिथि भोजन पीरसवामां आव्यो हतो। विकास सप्ताह कार्यक्रमनी उजवणीना अंतिम दिवसे बनासकांठा जिल्लामां आ दिवसनी उजवणी सुशासन दिवस तरीके करवामां आवी हती। जिला कलेक्टर मिहिर पटेल ने पहल ना परिणामे जिला ना 14 तालुकाओ अने डिस्सा तथा पालनपुर शहर ना कुल मळीने 2024 केन्द्रों खाते अधिकारी अने लोक भागीदारी थकी प्राथमिक शाला ना बाळकों माटे तिथि भोजन नुं आयोजन करायुं हतुं। जिल्ला मां कुल 3,34,000 थी वधु प्राथमिक शाळाना विद्यार्थीओ तिथि भोजन नो लाभ लीधो हतो। विकास सप्ताह समापन दिवसे बनासकांठा जिला पंचायत संचालित एस अने कोठारी प्राथमिक शाळाना बाळकोने जिला कलेक्टर मिहिर पटेलना हस्ते तिथि भोजन पीरसवामां आव्युं हतुं। कलेक्टर द्वारा पोताना हाथथी बाळकोने भोजन पीरसवामां आव्युं हतुं। कलेक्टर अने उपस्थित अधिकारीशीओए बाळकोनी वच्चे बेसी भोजन लीधुं हतुं। शाळाना एक बाळकनो जन्मदिवस होवाथी केक कापीने उजवणी कराई हती। तिथि भोजनना आयोजनने लईने जिला कलेक्टरशीए तमाम दाताओने अभिनंदन पाठव्या हता। विकास सप्ताहना कार्यक्रमनी उजवणीनो आज अंतिम दिवस छे त्यारे बनासकांठा जिल्लामां आ दिवसनी उजवणी सुशासन दिवस निमित्ते थई रही छे। जेना भागरूपे आजे समग्र बनासकांठा जिल्लानी 2024 प्राथमिक शाळामां पीएम पोषण योजना अंतर्गत बाळकोने दाताओश्री द्वारा तिथि भोजन आपवामां आव्युं छे। जेमां खास करीने जिल्ला कक्षाना तालुका कक्षाना तमाम अधिकारी मित्रों कर्मचारी मित्रों अने जे ग्रामजनोए दाता बनी अने आ आजना तिथि भोजननो लाभ लीधो छे ए सौने हूँ खूब खूब धन्यवाद पाठवुं छूं अने अभिनंदन पाठवुं छूं। आ उपरांत आजे सुशासन दिवस निमित्ते समग्र बनासकांठा जिल्लाना तमाम 14 तालुकामां सेवा सेतुनुं आयोजन थयुं छे। जेमां स्थळ पर ज नागरिकोना जे पण प्रश्नो छे रजूआतो छे अने अरजीओ छे तेनो हकारात्मक निकाल करवा माटेना संपूर्ण जे पगला छे लेवाई रह्या छे। तथा सांजे 5 वागे टाउन हॉल खाते सांस्कृतिक कार्यक्रमनुं विकास सप्ताहनी थीम अंतर्गत आयोजन करी समग्र जे विकास सप्ताहनो जे कार्यक्रम छे एनुं सुचारू रीते समापन थनार छे। धन्यवाद।
सरकारी शाळामां अभ्यास करता बाळकोमां कुपोषण दूर थाय ने आ बाळकोने पोषणयुक्त आहार मळी रहे ते माटे जिल्ला कलेक्टर द्वारा एक सराहनीय पगलुं उठाववामां आव्युं छे। આજે ડિસ્સાની 240 શાળાઓમાં એક દિવસીય તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું। ડિસ્સા તાલુકામાં આવેલી સરકારી શાળામાં અભ્યાસ કરતા હજારો બાળકોએ આ તિથિ ભોજનનો લાભ લીધો હતો। બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે આશયથી યોજાયેલા આ કાર્યક્રમમાં ડિસ્સાના પ્રાંત અધિકારી નેહાબેન પંચાલ, ડિસ્સા તાલુકાના કેળવણીના નિરીક્ષક અશ્વિનભાઈ સહિત અન્ય સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા। આજે પોષણયુક્ત આહાર મેળવીને બાળકોના ચહેરા પણ ખુશીથી ખીલી ઉઠ્યા હતા। ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 7 ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું। વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ યાદગાર રહે તેને લઈ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લાની 1201 શાળાઓમાં એક સાથે તિથિ ભોજન અપાય તેવી અપીલ કરાઈ હતી। આજે ધાનેરા તાલુકાની મોટા ભાગની પ્રાથમિક શાળામાં આજે બાળકોએ મિષ્ટાન સાથેનું ભોજન લઈ વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિમાં ભાગ લીધો હતો। ધાનેરા અને દાંતીવાડા તાલુકાના પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉંડકટે આજે પોતાના પરિવાર સાથે ધાનેરા તાલુકાની રણાજી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે પહોંચી બાળકોને પોતાના હાથે ભોજન પીરસી આજના દિવસને યાદગાર બનાવ્યો હતો। તે જ રીતે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈએ થાવર ગામ ખાતે આવેલ બિલવાસ પ્રાથમિક શાળાના બાળકોને ભોજન પીરસ્યું હતું। ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ અને પોલીસ કર્મીઓએ ધાનેરા શહેરમાં આવેલા બિલવાસ પ્રાથમિક શાળા ખાતે પહોંચી શાળાના બાળકોને શિરામણ કરાવ્યું હતું। વિકાસ સપ્તાહની ઉજવણીને લઈ કરવામાં આવેલા જિલ્લા કલેક્ટરના નિર્ધારને પૂર્ણ કરવા માટે આજે ધાનેરા તાલુકાની મોટા ભાગની પ્રાથમિક શાળાના દાતાઓની મદદથી બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું। ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળામાં મોટા ભાગે ગરીબ બાળકો અભ્યાસ કરવા માટે આવતા હોય છે, જેથી સરકાર અને જિલ્લા કલેક્ટરના શ્રેષ્ઠ સૂચનથી આજે અનેક બાળકોને ભોજન મળ્યું છે। ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મીઓનું શાળા પરિવારે સન્માન કર્યું હતું। ધાનેરાની અન્ય શાળાઓમાં નાના વેતન સાથે સેવા આપતા મધ્યાહન ભોજનના સંચાલકોએ પણ પોતાની યથાશક્તિ પ્રમાણે બાળકોને ભોજન આપ્યું હતું। આ જ રીતે પ્રાથમિક શાળાના બાળકોની મદદ માટે જો સરકાર અને સરકારી તંત્ર સાથે સેવાભાવી આગેવાનો આગળ આવે તો દરેક બાળકની શિક્ષણ બાબતેની જરૂરિયાત પૂરી કરી શકાય તેમ છે। લોકસભાની ચૂંટણીમાં જ્ઞાનીબેન ઠાકોર વિજેતા થયા બાદ ખાલી પડેલી વાવ વિધાનસભા બેઠકની ચૂંટણીની રાહ જોવાઈ રહી હતી, ત્યારે આજે ચૂંટણી પંચ દ્વારા વાવ બેઠક માટે ચૂંટણીની જાહેરાત કરી દીધી છે। વાવ વિધાનસભા બેઠક માટે આગામી 10 નવેમ્બરના રોજ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને 23 નવેમ્બરના પરિણામ જાહેર કરવામાં આવશે। વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થતાં બનાસકાંઠા જિલ્લામાં એકવાર ફરી રાજકીય ગરમાવો તેજ બની ગયો છે। આગામી પેટા ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસ દ્વારા હવે આ બેઠક પ્રતિષ્ઠાની બેઠક માનીને જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી શકે તેમ છે। હવે સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું। બનાસકાંઠા જિલ્લામાં ગાયને રાજ્યમાતા જાહેર કરવાની ઉઠી માંગ। ગોભક્તો સહિત વિવિધ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગાયને રાજ્યમાતા જાહેર કરવાની કરી માંગ। ડિસ્સાની આકોલ ગ્રામ પંચાયતના વાડી વિસ્તારમાં પીવાની પાણી માટે સ્થાનિકો મારી રહ્યા છે વળખા। સ્થાનિક સરપંચને અસંખ્ય રજૂઆત કરવા છતાં સમસ્યાનું સમાધાન ન થતાં સરપંચ સામે સ્થાનિકોમાં ભારે રોષ। જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આઇકોનિક સ્થળ નડાબેટ ખાતે કરાયું પદયાત્રાનું આયોજન। નડેશ્વરી માતાના મંદિરથી લઈને નડાબેટ સીમા દર્શન સુધી જિલ્લા કલેક્ટરે કરેલી પદયાત્રામાં જોડાયા હજારો લોકો। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે।
इंटरनेशनल टेक्नोलॉजी छतरे वर्षो वर्ष चमकावे अने घर ने आपे कई वीआईपी वाली फीलिंग। बटाका नी खेती ने बनावो बेस्ट, ले आवो खातर सौथी श्रेष्ठ। छाणिया खातर नो एकमात्र विकल्प कृषि प्रगति ऑर्गेनिक खातर। ऑर्गेनिक कार्बन थी भरपूर कृषि प्रगति खातर अपनावी जमीन ने फलद्रुप बनावो। बटाका नी खेती करनार हजारों खेडूतो माटे सफल निवडेल कृषि प्रगति ऑर्गेनिक खातर। बटाका ना पाक माटे जरूरी तमाम पोषक तत्वों थी भरपूर अने शक्तिशाली बेक्टेरिया थी समृद्ध कृषि प्रगति ऑर्गेनिक खातर। मूळ नो थशे विकास, छोड बनशे तंदुरस्त, जमीन जन्य रोगों थी थशे रक्षण अने मळशे मबलक उत्पादन। वधु माहिती माटे अमारा खेडूत हेल्पलाइन नंबर उपर संपर्क करो। શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઇટનિંગ, વેમ્પાયર ફેસ લિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો। ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા। એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438, 99-250-91-439। રાઇડો બિયારણ સ્કાયલોન, થડમાંથી જ ડાળી ફૂટે અને એક જ ડાળી પર 50-80 સિંગો અને એ પણ ઝુમખામાં। સ્કાયલોનના હાઇબ્રિડ રાઇડો બિયારણ સ્કાયલોન 222 અને સ્કાયલોન 1613। વધુ ન ફૂલેવા સ્કાયલોન જ વાવો। સ્કાયલોનના હાઇબ્રિડ રાઇડો બિયારણ, વધુ ન ફૂલેવા સ્કાયલોન જ વાવો। વિરામ બાદ વધુ સમાચારોમાં ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ જોર પકડી રહી છે ત્યારે આજે પાલનપુર ખાતે ગૌભક્તો સહિત હિન્દુ સંગઠનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ કરી હતી। તાજેતરમાં મહારાષ્ટ્ર સરકારે ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરી છે ત્યારે ગૌભક્ત ગુજરાતની ભાજપ સરકાર પણ ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરે તેવી માંગ ઉઠી છે। આજે ગૌભક્તો, સાધુ સંતો અને હિન્દુ સંગઠનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ કરી હતી। જોકે ગૌમાતાને નામે વોટ બટોરી સત્તા સ્થાને પહોંચેલી ભાજપ સરકાર ગૌમાતાને રાજ્યમાતા જાહેર નહીં કરે તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ગૌભક્તોએ ઉચ્ચારી હતી। આજે અમે બધા ગૌસેવા સમિતિવાળા અને દરેક હિન્દુત્વ જે સંગઠન છે જે ગાયને રાજ્યમાતા જાહેર કરવા માટે જે અત્યારે બધા તત્પર છે એ બધા આજ આવ્યા છે। કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમે કે ગૌમાતાને પશુમાંથી બહાર કાઢવા, પશુ અલગ વસ્તુ છે અને ગાય માતા અલગ છે, એટલે અમારી માંગણી એ છે કે પશુમાંથી બહાર કરવામાં, પશુમાંથી બહાર કરીને પછી એને રાજ્યમાતાને તમે એને દરજ્જો આપો। અમારી માંગણી બી એવા લોકો જાતે છે કે જે ગાયને માને છે, હિન્દુત્વને માને છે, અને અમારી માંગણી બી ખોટી નથી કે ગાયને તમે પશુમાંથી બહાર કાઢો અને ગાયને તમે રાજ્યમાતાનો દરજ્જો આપો। અમારી માંગણી બી એવા લોકો સાથે છે જે લોકો હિન્દુત્વનો ઝંડો અમને વર્ષોથી અમને બતાવ્યો છે અને અમને પકડાયો છે। એ વધારેમાં કહેવામાં એ આવે છે કે અમે ગાયને રાજ્યમાતાનો દરજ્જો બી એવી જગ્યા પર માંગી રહ્યા છીએ જે વર્ષોથી આપણે અહીં આગળ રાજ કરી રહી છે। અમે કોઈ ક્યાં આગળ કોઈ કેરલામાં જઈને કોઈ વાયનાડમાં જઈને તો ગાયને કોઈ રાજ્યમાં તમે જાહેર માટે કોઈ જવા નથી, અમે અહીંયા આગળ માંગીએ છીએ। અને અમારી માંગણી બી બધી છે, બધી વ્યાજબી છે, અમારા સંત બી છે, બધા હાજર છે, બધા ગૌભક્તો બી બધા હાજર છે, એટલે અત્યારે કલેક્ટર સાહેબને આપીએ છીએ આવેદનપત્ર, જો આર્યું આ વસ્તુ અમારું જો આ જો માંગણી સંતોષાય નહીં તો આગળ જતાં અમે એકદમ જલદમાં જલદ આંદોલન કરશો અને આગળ જતાં પછી અમને રાજ્યમાતાનો દરજ્જો આપવો પડે, એના કરતાં અમે શાંતિથી અત્યારે કલેક્ટર સાહેબને આવેદન આપીએ છીએ અને એના પછી અમે આગળ બી આવેદનપત્ર આપશો બધાને, જે ગૌમાતા જે ગોપાલ।
આજે દિવસભરના ઉકળાટ બાદ બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો સર્જાયો હતો અને જિલ્લાની લાખણી પંથકમાં આવેલા ગ્રામીણ વિસ્તારમાં ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી. લાખણી તાલુકાના ગણાતા કુડા અને દેતાલ ગામ સહિત વરસાદની શરૂઆત થઈ હતી, તો બીજી તરફ થરાદ શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી અને બપોર બાદ ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ચોમાસું પૂર્ણ થઈ ગયું છે અને હવે ચોમાસું પાકની લણણી લેવાનો સમય થઈ ગયો છે, ત્યારે જિલ્લામાં આજે થયેલા પાછોતરા વરસાદને લઈ મગફળીના પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. થરાદમાં આજે વહેલી સવારથી અસહ્ય બફારા અને ગરમી બાદ બપોરના અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને આકાશ કળા દિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. હવામાનમાં આવેલા અચાનક પલટા બાદ કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી અને જોતજોતામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું આવ્યું હતું. થરાદમાં બપોર બાદ થયેલા વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાનું મોજું છવાઈ ગયું છે. આજે થરાદમાં થયેલા વરસાદને પગલે મગફળી જુવાર જેવા પાકોમાં મોટું નુકસાન થવાની સંભાવના વર્તાઈ રહી છે. ડીસા તાલુકાના વાડી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. આ વિસ્તાર આખોલ ગ્રામ પંચાયતમાં આવે છે અને આ બાબતે સ્થાનિક સરપંચને પણ અનેક રજૂઆતો સ્થાનિકોએ કરી હોવા છતાં સરપંચ દ્વારા કોઈપણ જાતની દરકાર લેવામાં ના આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. ગટર, સફાઈ અને પીવાના પાણીની સુવિધાને પ્રાથમિક સુવિધા માનવામાં આવે છે અને તે નાગરિકોનો પ્રથમ હક છે, પરંતુ ડીસા તાલુકાની આખોલ ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતાને પગલે વાડી વિસ્તારના લોકો આ પ્રાથમિક હકથી વંચિત છે. અત્યારે વાડી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા એક અઠવાડિયાથી આ વિસ્તારમાં સર્જાયેલી પીવાના પાણીની અછતને પગલે સ્થાનિકો દ્વારા અનેકવાર સરપંચને જાણ કરવામાં આવી હોવા છતાં સરપંચ દ્વારા કોઈ જ દરકાર લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં રહેતા લોકોને અત્યારે પીવાનું પાણી ન મળતા સ્થાનિકો દૂર દૂરથી પાણી ભરવા જવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી વાડી વિસ્તારમાં સર્જાયેલી પાણીની આ સમસ્યાને લઈ સ્થાનિકોમાં સરપંચ પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાડી વિસ્તારમાં 3 મહિનાથી પાણી આવતું નહીં. અમે કંઈક વાર પંચાયતમાં જઈને આવ્યા, કોઈ જોવા માટે પણ કોઈ આવતું નથી. 3 મહિનાથી ઉપાડીને પાણી લાવવા, અમારે એક બાજુ છોકરાનો ટાઈમ સ્કૂલનો એડજસ્ટ નહીં થતો, એક બાજુ ખાવા બનાવવાનું, એક બાજુ પાણીનો ટાઈમ થાય. પાણી ભરે કે અમે ઘરનું પતાવવા પહેલાં, અને પાણી તો હમુદું આવતું નહીં. અત્યારે આવી ગરમીનું ચેટલું પાણી ઉપાડીને લાવવાનું, ઉપાડીને જોથી લાવવા, અમારે શેટલું છે ઉપાડવાનું. અને રોજ કોણ ભરવાય, કોણ દે? રોજ 3 મહિનાથી એક દારૂ પાણી ના, પંચાયતમાં કેટલાય ધક્કા ખાઈ રહ્યા તો કોઈ દેખવા આવતું નહીં. અમારે 3 મહિનાથી પાણી આવતું નથી, અને રોજ મારે મજૂરી જવાનું, ચોથી વાર પાણી આખા દરી ઉપાડવા જઈએ તો મજૂરી કરે છે તો, અને પાણી આવતું નહીં. એટલે મારે રોજ પાણી જોવે, આ જોતું નહીં જોતું, બધા છોકરાનું છે ધંધે જવાનું, તો મજૂરી ચાલે પાણી ચાલ લેવા જવાનું રોજ રોજ, અને કોઈ દેખવા આવતું નહીં, આઈ આઈને જતા રહેશે. ગામના વાડીના રહેવાસી, અમારે પાણી આવતું છે નહીં. પાણીને 6 મહિનાથી પાણી નથી આવતું, પાણી ઉપાડી ઉપાડી મરી જાય છે. છોકરાને નવરાવવા જેવી રીતે, લુડા ધોવા જેવી રીતે, પાણી પીવાનું જેવી રીતે, અમારે સ્કૂલને બગાડવા બગડે છે. અમારે જે કામ કરવું હતું કામ નથી થતું. હવે સમય થયો છે ફરી એક વિરામનો, વિરામ બાદ જોઈશું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આઇકોનિક સ્થળ નડાબેટ ખાતે કરાયું પદયાત્રાનું આયોજન. નડેશ્વરી માતાના મંદિરથી લઈને નડાબેટ સીમા દર્શન સુધી જિલ્લા કલેક્ટરે કરેલી પદયાત્રામાં જોડાયા હજારો લોકો. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. તમને ખબર છે તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો. તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે, પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે? ત્યારે તમારી સેવામાં હાજર છે આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ, અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત. આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ. પારિવારિક સ્ટાફની સેવા એવી કે ઘરના માહોલની પણ ગરજ સારે. 24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ. હોસ્પિટલનું પૂરું સરનામું
શાનદાર રાયડો, રાયડો બિયારણ સ્કાયલોન, થડ માંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી 40-50 ડાળો અને એક જ ડાળી પર 50-80 સિંગો અને એ પણ ઝુમખામાં. સ્કાયલોન ના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન 222 અને સ્કાયલોન 16-13. વધુ ન ફૂલેવા સ્કાયલોન જવાબ. વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. જિલ્લાના સોયગામ તાલુકાના આઇકોનિક સ્થળ નળાબેટ ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિકાસ પદયાત્રા નળેશ્વરી માતાજીના મંદિરથી શરૂ કરીને નળાબેટ સીમા દર્શન સુધી યોજાઈ હતી. ખાસ કરીને ગુજરાત રાજ્ય સહિત કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પ્રજાલક્ષી થયેલા વિકાસ કાર્યોથી લોકોને અવગત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના નળાબેટ ખાતે વિકાસ પદયાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો સ્વયંભૂ જોડાયા હતા. વિકાસ પદયાત્રામાં સહભાગી થયેલ તમામ લોકો દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી અને બીએસએફ જવાનો દ્વારા કરવામાં આવતી પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહની ઉજવણી અન્વયે આજરોજ બનાસકાંઠા જિલ્લાના નળાબેટ ખાતે વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો. અને સાથે સાથ વિકાસ પદયાત્રા પૂર્ણ થઈ ત્યારે પદયાત્રામાં સહભાગી થનાર તમામ લોકો દ્વારા અહીંયા નળાબેટ ખાતે જે પરેડનું આયોજન થાય છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ધન્યવાદ. આ પદયાત્રા કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા, બીએસએફ કમાન્ડર શ્રી હિમાંશુ શર્મા, સુઈગામ પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, બીએસએફ જવાનો, જિલ્લાના આગેવાનો, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ગુજરાત સરકારના વિકાસ સપ્તાહની જિલ્લા કલેક્ટરે કરી અલગ જ અંદાજમાં પૂર્ણાહુતિ. જિલ્લાની પ્રાથમિક શાળાના 3 લાખ કરતા વધારે બાળકોને અપાયું પોષણયુક્ત તિથિ ભોજન. બનાસકાંઠા જિલ્લામાં ગાયને રાજ્યમાતા જાહેર કરવાની ઉઠી માંગ. ગોભક્તો સહિત વિવિધ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગાયને રાજ્યમાતા જાહેર કરવાની કરી માંગ. ડીસાની આકુલ ગ્રામ પંચાયતના વાડી વિસ્તારમાં પીવાની પાણી માટે સ્થાનિકો મારી રહ્યા છે વળખા. સ્થાનિક સરપંચને અસંખ્ય રજૂઆત કરવા છતાં સમસ્યાનું સમાધાન ન થતાં સરપંચ સામે સ્થાનિકોમાં ભારે રોષ. જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આઇકોનિક સ્થળ નળાબેટ ખાતે કરાયું પદયાત્રાનું આયોજન. નળેશ્વરી માતાના મંદિરથી લઈને નળાબેટ સીમા દર્શન સુધી જિલ્લા કલેક્ટરે કરેલી પદયાત્રામાં જોડાયા હજારો લોકો. તો આ તાજના સમાચારો નવા સમાચાર સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.